આંકડાશાસ્ત્રમાં મધ્યવર્તી સ્થિતિના માપમાં મધ્યક, બહુલક અને આજે આપણે મધ્યસ્થ વિશે સમજવાનું છે. બે મધ્યક અને બહુલક શીખી ગયા અને તમે તો હોશિયાર છો, ભણતા વિદ્યાર્થીઓ છો, થોડુંક ધ્યાન આપી અને આ અભ્યાસ કરશો તો તમને આનાથી ઘણો બધો ફાયદો થશે. કે જો આપણે કોઈ પણ વસ્તુ હોય તો એના માટે આપણે મહેનત કરવી પડે, એના માટે આપણે થોડુંક કાળજી લેવી પડે. એટલે તમે તો વિદ્યાર્થીઓ છો, હસતા ખેલતા, તો તમે આના વિશે થોડુંક વધારે મેળવો માહિતી અને આપણે આ શીખીએ, હસતા હસતા શીખીએ તો જેથી કરીને આપણને આનંદ આવે અને આપણે શીખી પણ શકીએ. હવે આજે આપણે મધ્યસ્થ વિશેની વાત કરવા માંગીએ છીએ. તો કે મધ્યસ્થ એને એમ તરીકે લેવામાં આવે છે. મધ્યસ્થ એમાં પણ આપણે જોઈ ગયા, મધ્યકમાં પણ જોઈ ગયા, બહુલકમાં પણ જોઈ ગયા કે અવર્ગીકૃત માહિતી. તો કે મધ્યસ્થમાં અવર્ગીકૃત માહિતી કેવી છે કે જે તમને અંક આપેલા છે. દાખલો છે પહેલો 5, 7, 6, 9, 8, 14 અને 4. તો આપણે કેટલા અંકો છે તો કે 1, 2, 3, 4, 5, 6 અને 7. તો આવી રીતનો આનો મધ્યસ્થ કેટલો? તો પહેલામાં પહેલો મધ્યસ્થ જ્યારે અવર્ગીકૃત માહિતીનો શોધવાનો હોય ત્યારે પહેલામાં પહેલો એ અવલોકનો જો છે એને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવવા પડે. તો ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવે, પણ આપણે ચડતા ક્રમનું જ યાદ રાખવાનું કે જેથી કરીને આપણને ભૂલ થાય નહીં. તો ચડતા ક્રમમાં ગોઠવ્યા, તો ચડતા ક્રમમાં ગોઠવ્યા પછી તો મધ્યસ્થ માટેનું સૂત્ર છે કે m બરાબર n+1 છેદમાં 2 નું અવલોકન. એનું અવલોકન છે એ મધ્યસ્થ નથી. એટલે કે અહીંયા જોવાનું તો 1, 2, 3, 4, 5, 6 અને 7 છે. તો n એટલે કેટલા થયા? 7. તો m બરાબર n+1/2. તો 7 વત્તા 1 ભાગ્યા 2 એટલે 8 ભાગ્યા 2 એટલે 4. 2 ચોક 8. તો ચોથું અવલોકન. તો આપણે ચડતા ક્રમની અંદર જે ગોઠવેલું છે એમાંથી જોવાનું કે ચોથા નંબરનું કયું છે તો કે 1, 2, 3 અને 4. તો આપણો મધ્યસ્થ થયો એ 7 થયો. તમે અહીંયા મધ્યસ્થ જે ભાગ્યું એ 4 કરીને લખી દો, એવું નહીં. આ ચોથું અવલોકન. તમને ગમે તે દાખલો આપ્યો હોય પણ એ દાખલામાં તમે n+1 ક્યારે અયુગ્મ સંખ્યા હોય ત્યારે, અયુગ્મ એટલે એકી સંખ્યા, ત્યારે સૂત્ર છે n+1/2. ધ્યાનમાં રાખજો. હવે બીજો દાખલો છે 4, 6, 2, 9, 7, 8. તો એને પણ ચડતા ક્રમમાં ગોઠવવાનો છે. એને પણ ચડતા ક્રમમાં ગોઠવ્યા, પણ અહીંયા તમે જુઓ 1, 2, 3, 4, 5, 6 આ યુગ્મ છે, યુગ્મ સંખ્યા છે, બરાબર છે. બેકી સંખ્યા આવે છે. તો એવું થાય તો આપણે શું વાપરવું? કઈ ગભરાવાની જરૂર નથી. કે આ જ સૂત્ર m બરાબર n+1/2 નું અવલોકન. તો કે 6 છે અવલોકનો, એને ચડતા ક્રમમાં ગોઠવ્યા છે. 6 વત્તા 1 ભાગ્યા 2 એટલે કે 7/2 એટલે 7નું અડધું એટલે કે 3.5. તો આપણે એક જ વસ્તુ સમજવાની છે કે 3.5 આયા એટલે કે ત્રીજું અવલોકન આવવાનું છે અને ચોથું અવલોકન પણ આવવાનું છે. એમાંથી કોઈક આવશે. એટલે 3.5મું અવલોકન એટલે કે ત્રીજું અવલોકન વત્તા ચોથું અવલોકન ભાગ્યા 2. તો કે ત્રીજું અવલોકન ચડતા ક્રમમાં ગોઠવ્યું છે
તો શું થયું? તો કે છઠ્ઠું છે 6 છે, ચોથું અવલોકન છે 7 છે, ભાગ્યા 2 એટલે 13, ભાગ્યા 2 એટલે 6.5. તો આપણો મધ્યસ્થ કેટલો થયો? 6.5. અહીંયા એટલું ધ્યાનમાં રાખવાનું છે, અયુગ્મ સંખ્યા છે એટલે ચડતા ક્રમમાં ગોઠવ્યું એટલે n+1 કર્યું એટલે તમને સીધું અવલોકન મળી જશે. અહીં નહીં મળે. જ્યારે યુગ્મ સંખ્યા હશે ત્યારે જે મળ્યું એ બંને 3.5 મળ્યું તો ત્રીજું અવલોકન અને ચોથું લેવાનું, 4.5 મળ્યું તો ચોથું અને પાંચમું લેવાનું. તો એ મધ્યસ્થ એ બનશે આપણો. આ તો અવલોકન છે. આ જે છે અવલોકન છે. એ અવલોકન આપણે ચડતા ક્રમમાં જે ગોઠવ્યું છે એમાંથી લેવાનું છે. બરોબર સમજ પડી ને? હવે વર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ. તો કે વર્ગીકૃત માહિતીના મધ્યસ્થ માટે આપણે પહેલું જોવા માંગીએ છીએ એ વર્ગીકરણ કરીને આપેલું છે. વર્ગીકરણ કરીને આપેલું છે. તમારે આમાં મધ્યક જેટલા ખાના પાડવાના નથી. ફક્ત અહીંયા આપી દીધું છે આનો સરવાળો. મેં તમે ગઈકાલે પણ કીધું છે કે આ એકમની નીચે એકમ ને દશકની નીચે દશક, તો તમારે કોઈ ભૂલ પડે નહીં. તો 12, 12 ને 4 16, 16 ને 5 21, 21 ને 9 30, 3 ને 4, 4 ને 6 ને 2 8. ઘણી વાર 80 કુટુંબ કે 80 વિદ્યાર્થીની માહિતી આપી છે પણ ટોટલમાં આપણે ખોટું આવતું હોય એટલે ઉપરની રકમ જોવાની. 100 વિદ્યાર્થીઓ લખેલું હોય તો સરવાળો 100 જ થાય. પછી તમે 99 કે 90 કરો એટલે તમારો દાખલો ખોટો પડે. એટલા માટે હવે આમાં સંચયી આવૃત્તિની વાત કરીએ તો અહીંયા જે આવૃત્તિ છે 4, એ 4 ના 4 રહેશે. હવે સંચયી આવૃત્તિમાં શું છે? આ જે 4 આયા અને અહીંયા જે 8 છે એ બેનો સરવાળો એટલે કે 12. 12 અને 14 એનો સરવાળો, તો 4 ને 2 6, 26. 26 અને 25 તો 25 ને 25 50 ને 1 51. 51 ની અંદર આપણે 19 ઉમેરવા છે તો 9 ને 1 10, 6 ને 1 7 અને છેલ્લું આવ્યું 10. જુઓ અહીંયા જે ટોટલ આવશે એ જ છેલ્લે ટોટલ આવવું જોઈએ. ના આવ્યું તો આપણા દાખલામાં આપણા સરવાળામાં એ ભૂલ છે. ફરીથી પહેલો આપણું જે છે એમાં 4 છે આવૃત્તિ, તો 4 ના 4, પછી 4 ની અંદર 8, પછી 12 ની અંદર 14, 26 અને 25, 51 ને 19 અને 70 અને 10. છેલ્લે આ સરવાળો આવવો જોઈએ. હવે મધ્યસ્થ જ્યારે વર્ગીકૃત છે ત્યારે એનું સૂત્ર છે m બરાબર l પ્લસ n/2 CF અપોન f ગુણ્યા h. મેં લખ્યું છે n/2 એટલે કે અહીંયા છે 80. 80 ભાગ્યા 2 એટલે શું લેવાનું છે? 40. શું લેવાનું છે? 80 ને 2 ભાગ્યે એટલે 40. 40 મધ્યસ્થ વર્ગની અધસીમા. હવે મધ્યસ્થ આપણો આમાં છે, બરાબર છે? 40 છે તો 40 છે એનો મતલબ કે આની અંદર આપણો મધ્યસ્થ આવેલો છે. હા, હવે મધ્યસ્થ L મધ્યસ્થ વર્ગની અધસીમા. તો એની અધસીમા કેટલી છે? 30. નાની છે ને નીચલી હદ, બરાબર છે? CF મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની સંચય આવૃત્તિ. આ મધ્યસ્થ વર્ગ છે એની આગળ એટલે કે એની ઉપરનો
જે વર્ગ છે એની સંચય આવૃત્તિ એટલે કે 26. એફ એટલે કે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ કેટલી છે? 25. અને વર્ગ લંબાઈ તો તમે જાણો છો 0 થી 10 એટલે શું થઈ ગઈ? 10. હવે બરાબર સમજજો, આ જે સૂત્ર છે એની કિંમતો તમારે દર વખતે મૂકી દેવાની. જ્યારે તમે દાખલો ગણતા હોય ત્યારે તમને કોઈ પ્રશ્ન ઊભો ના થાય, કોઈના બદલે કોઈ લેવાઈ જાય નહીં. તો એમ બરાબર એલ કેટલા છે? તો 30 વત્તા, હવે n/2 અહીં કરી દીધું છે એટલે 80/2 મૂકવાની જરૂર નથી, સીધું શું મૂકવાનું છે? 40 માઇનસ CF એટલે કે 26 છેદમાં શું છે? મધ્યસ્થ F, મધ્યસ્થ વર્ગની આવૃત્તિ એટલે શું છે? 25 ગુણ્યા 10. તો 30 પ્લસ 26, 40 માંથી 26 બાદ કરે, 10 માંથી 6 ગયા તો 4 અને 3 માંથી 2 ગયા તો 1, 14 છેદમાં 25 ગુણ્યા 10. હવે આપણે છેદ ઉડાડીએ તો કે 5 છેદ ઉડે. ઘણા શું કરે છે? નીચે 5 ઉપર 2, એવું ના ચાલે. 5 છેદ ઉડાડો છેદમાં તો ઉપર પણ 5, તો કે 5 દુ 10. તો શું થયું? તો કે 30 વત્તા 14 દુ 28 છેદમાં 5. શું થયું? 30. છેદ ઉડાડવાનું ધ્યાન આપવાનું. નીચે 10 હોય, 100 હોય, 1000 હોય તો આપણે નહીં વળે, સુધી ગુણાકાર કરીને દશાંશ ચિહ્ન કાપી લેવાનું. હવે 28 ને આપણે ભાગીએ 5, તો 5 5 25, 3 વધ્યા, 0 મૂક્યું, 5 6 30. કેટલું આવ્યું? 30 વત્તા 5.6 એટલે કે શું આવ્યું? 30 પૂરા છે ના 5 એટલે 35.6. એટલે કે આપણો મધ્યસ્થ કેટલો આવ્યો? 35.6. થોડું ધીમે રહીને સમજી શું આપ્યું છે એ પ્રમાણે તમારે દાખલો ગણવાનો.